हेलो नमस्कार मित्रों, HMS किचन गुजराती चेनल में आप सौનું हार्दिक स्वागत है। मित्रों, सुखड़ी आपनी ट्रेडिशनल गुजराती स्वीट है અને સુખડી એક એવું નામ છે કે જેને સાંભળતાની સાથે જ નાના બાળકોથી લઈ મોટા બધાના મોંમાં પાણી આવી જ જાય। તો ચાલો મિત્રો, આજે આપણે પરફેક્ટ માપ સાથે અને બધી જ નાની નાની ટિપ્સ સાથે એકદમ સરસ સોફ્ટ અને મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવી સુખડી બનાવીશું। મિત્રો, સુખડીને બે રીતે બનાવવામાં આવે છે અને મિત્રો mahudi તીર્થધામની સુખડી ખૂબ જ પ્રખ્યાત છે, જે ગોળ અને ઘીનો પાયો કરીને બનાવવામાં આવે છે। તો મિત્રો, આજે આપણે બિલકુલ mahudi જેવી જ ગોળ અને ઘીનો પાયો કરીને પરફેક્ટ સુખડી બનાવીશું। તો મિત્રો, સુખડીને એકદમ પરફેક્ટ બનાવવા માટેની બધી જ નાની નાની ટિપ્સ વિડીયોમાં જણાવેલી છે, જે ટિપ્સ ફોલો કરીને મિત્રો તમે સુખડી બનાવશો એટલે તમારી સુખડી એકદમ પરફેક્ટ બનશે। તો ચાલો મિત્રો, રેસીપીની શરૂઆત કરીએ। चैनल पर नवा हो तो આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આવેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરો, જેથી અમારી ચેનલ પર મુકાતી નવી નવી રેસીપીનું નોટિફિકેશન તમને સમયસર મળતું રહે। તો હવે સૌથી પહેલા મિત્રો, સુખડી બનાવવા માટે આપણે ઘી, ગોળ અને લોટનું પરફેક્ટ માપ જોઈ લઈએ। તો તેના માટે મિત્રો, આપણે અહીંયા 2 વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે। તો અહીંયા આપણે જે નોર્મલી રોટલી બનાવવા માટે ઘઉંનો લોટ વાપરીએ તે જ લોટ લીધો છે, અને સાથે મિત્રો આપણે 1 વાટકી જેટલો સમારેલો ગોળ અને 1 વાટકી જેટલું ગરમ કરેલું ઘી લીધું છે। તો અહીંયા મિત્રો, તમારે ઘરમાં રહેલી કોઈ પણ 1 વાટકીનું માપ સેટ કરી લેવાનું અને પછી તમારે તે વાટકી પ્રમાણે આ બધું જ માપ લેવાનું છે। એટલે કે મિત્રો, તમારે ઘરમાં રહેલી કોઈ પણ વાટકીની મદદથી 2 વાટકી જેટલો ઘઉંનો લોટ, 1 વાટકી જેટલું ગરમ કરેલું ઘી અને 1 વાટકી જેટલો સમારેલો ગોળ લેવાનો છે। તો મિત્રો, આ સુખડી બનાવવા માટેનું પરફેક્ટ માપ છે। તો હવે મિત્રો, તમારે જે પ્લેટમાં સુખડીને સેટ કરવાની હોય તે પ્લેટમાં મિત્રો તમારે 1 નાની ચમચી જેટલું તેલ ઉમેરી તેને પ્લેટની બધી જ બાજુ એકદમ સારી રીતે લગાવી લેવાનું છે। તો આપણે પ્લેટમાં સારી રીતે તેલને લગાવી લીધું છે। તો હવે મિત્રો, આપણે સુખડી બનાવવાની શરૂઆત કરીએ। તો તેના માટે મિત્રો, આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર કઢાઈમાં 1 વાટકી જેટલું ગરમ કરેલું ઘી ઉમેરી દઈએ। તો આપણું ઘી ઉમેરાઈ જાય પછી મિત્રો, આપણે તેની અંદર 1 વાટકી જેટલો સમારેલો ગોળ ઉમેરવાનો છે। અને અહીંયા મિત્રો, તમારે ખાસ ગોળને એકદમ સરસ ઝીણો સમારીને પછી તેનો ઉપયોગ કરવાનો છે। તો અહીંયા મિત્રો, આપણે આ સુખડી બનાવવા માટે ગોળનો પાયો બનાવવાનો નથી, ફક્ત આપણો ગોળ એકદમ સારી રીતે ઘી સાથે મિક્સ થઈને ઓગળી જાય અને મિત્રો તે થોડો ફૂલવા લાગે ત્યાં સુધી જ આપણે તેને કૂક કરવાનું છે। અને અહીંયા મિત્રો, તમે ખાસ એક વાતનું ધ્યાન રાખજો કે તમારે આ બધી જ પ્રોસેસ લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર જ કરવાની છે। અને મિત્રો, આ સુખડીને બીજી રીતે પણ બનાવી શકાય છે, જે રીતમાં મિત્રો તમારે ઘીની અંદર લોટને સારી રીતે શેકી લેવાનું અને પછી મિત્રો તમારે ગેસની ફ્લેમ બંધ કરી તે લોટની અંદર તમે સમારેલો ગોળ ઉમેરીને તેને લોટ સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું। તો મિત્રો, તે રીતે પણ સુખડી એકદમ સરસ સોફ્ટ બને છે। તો લગભગ 3 થી 4 જ મિનિટમાં મિત્રો તમે જોઈ શકો છો કે આપણો ગોળ એકદમ સારી રીતે ઓગળીને તે આ રીતનો ફૂલવા લાગ્યો છે। તો મિત્રો, તમારો ગોળ આ રીતનો ફૂલવા લાગે એટલે આપણે તેને વધારે નથી શેકવાનો, તો આપણે તરત જ તેની અંદર મિત્રો આપણે ઘઉંનો લોટ ઉમેરતા જવાનું છે અને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે। અને અહીંયા તમારો ગોળ મિત્રો ફૂલવા લાગે એટલે તમારે ખાસ ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દેવાની છે અને પછી મિત્રો તમારે તેમાં થોડો થોડો ઘઉંનો લોટ ઉમેરતા જઈ તેને સારી રીતે મિક્સ કરી લેવાનું છે। તો અહીંયા આપણે ઘઉંના લોટને શેક્યો નથી, કાચો જ લીધો છે, કારણ કે આપણા ઘી અને ગોળ ગરમ છે, તો આપણો લોટ પણ તેમાં એકદમ સારી રીતે શેકાઈ જશે। તો લગભગ થોડી વાર જેવું થઈ ગયું છે અને મિત્રો તમે જોઈ શકો છો કે આપણી બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈને આપણું સુખડીનું મિશ્રણ તૈયાર છે। તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને આ સુખડીના મિશ્રણને આપણે નીચે ઉતારી લઈએ। અને હવે મિત્રો, આપણું આ સુખડીનું મિશ્રણ ગરમ જ છે, તો આપણે તેને ફટાફટ જે આપણે તેલથી ગ્રીસ કરીને પ્લેટ રાખી હતી તેની અંદર આપણે ઉમેરી દઈએ। અને હવે આપણું આ મિશ્રણ ગરમ હોય ત્યારે જ આપણે આ રીતે તવેથાની મદદથી તેને એકદમ સારી રીતે સેટ કરી લઈએ। તો અહીંયા મિત્રો, તમને જેટલી થિકનેસની સુખડી ગમતી હોય, પતલી કે થીક, તે રીતે તમે મિત્રો આ મિશ્રણને સેટ કરી શકો છો। અને હવે મિત્રો, તમારે વાટકીની પાછળ થોડું ઘી લગાવી લેવાનું છે અને પછી તેની મદદથી તમારે સુખડીને આ રીતના એક સરખી કરી લેવાની છે। તો આપણી સુખડી એકદમ સારી રીતે સેટ થઈ જાય અને મિત્રો સુખડી ગરમ હોય ત્યારે જ મિત્રો તમારે છરીની મદદથી આ સુખડીના પીસ કરી લેવાના છે। તો અહીંયા મિત્રો, તમે તમારી પસંદ પ્રમાણે સુખડીના પીસ કરી શકો છો। તો અહીંયા આપણે આ સુખડીના પીસ કરી લીધા છે। તો હવે તેની ઉપર આપણે થોડી સમારેલી બદામની ફ્લેક્સ ઉમેરીશું। તો મિત્રો, આ ટોટલી ઓપ્શનલ છે, જો તમારે ના ઉમેરવી હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો। તો હવે બદામની ફ્લેક્સને આપણે આ રીતે સ્પેચ્યુલાની મદદથી સેટ કરી લઈએ અને હવે આ સુખડીને આપણે 10 થી 15 મિનિટ જેવી ઠંડી થવા દઈએ। તો લગભગ 10 થી 15 મિનિટ જેવું થઈ ગયું છે। તો હવે આપણે આ રીતે તવેથાની મદદથી સુખડીના પીસને અલગ કરી લઈએ અને હવે મિત્રો આપણે તેને એક પ્લેટમાં કાઢી લઈએ। તો મિત્રો, સુખડી બનાવવી એકદમ સહેલી છે, તમે વિડીયોમાં બતાવેલી નાની નાની બાબતોનું ધ્યાન રાખશો એટલે તમારી સુખડી એકદમ પરફેક્ટ બનશે। તો હવે આ સુખડીને મિત્રો આપણે એક પ્લેટમાં કાઢી લઈએ અને હવે આ સુખડીનો એક પીસ તમને તોડીને પણ બતાવીએ। તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણી સુખડી એકદમ પરફેક્ટ ટેક્સચર સાથે એકદમ સરસ સોફ્ટ અને મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવી બની છે।
હું આશા રાખું છું કે મિત્રો તમને આજની અમારી આ રેસીપી પસંદ આવી હશે। જો મિત્રો તમને આ રેસીપી પસંદ આવી હોય અને ખરેખર ઉપયોગી લાગી હોય તો મિત્રો વિડીયોને એક લાઇક ચોક્કસથી આપજો। સાથે મિત્રો આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર્સ સાથે વધુમાં વધુ શેર કરજો અને આવી જ બીજી નવી રેસીપીઓ જોવા માટે HMS કિચન ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પર ક્લિક કરજો। અને મિત્રો તમને આ સુખડીની રેસીપી કેવી લાગી તે અમને નીચે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો। તો આપણે ફરી મળીશું એક નવી રેસીપી સાથે।